નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારો યુટ્યુબ ચેનલની અંદર। અલગ અલગ આપણે જે ધોરણ પ્રમાણે દૂરદર્શન ડીડી ગિરનાર ઉપર જે પ્રસારણ જોઈએ છે એમાં તારીખ પ્રમાણે જોતા જઈએ તો સપ્ટેમ્બર મહિનાને જે સમયનો ધોરણ 3, 4 ને 5નો જે પ્રસારનો સમય છે એમની ચર્ચા કરીએ તો ધોરણ 3નો સમય છે 9 થી 9:30। ધોરણ 4નો જે સમય છે એ 9:30 થી 10નો છે અને ધોરણ 5નો જે સમય છે એ 10 થી 10:30 વાગ્યાનો છે। જેમાં આપણે અલગ અલગ પ્રસારણ જોઈએ છીએ। એમાં તારીખ પ્રમાણે વાત કરીએ તો 3 સપ્ટેમ્બર 2020ને ગુરુવારના રોજ 3/9/2020ને ગુરુવારના રોજ ધોરણ 3ની અંદર ગુજરાતીમાં 5મું છે કોરો કાચબો ભીનો ચાંદો એનો ભાગ પહેલો છે પ્રસારિત થશે। ધોરણ 4ની અંદર ગુજરાતીમાં 7મું છે કલાકારની ભૂલ એનો પહેલો ભાગ પ્રસારિત થશે અને અંગ્રેજીમાં ધોરણ 5ની અંદર ઇંગ્લિશની અંદર જે લેસન છે એમના 13, 14, 15ના પાઠ બીજો એ છે એ પ્રસારિત થશે। તો ધોરણ 3 ને 4ની અંદર ગુજરાતી અને ધોરણ 5ની અંદર ઇંગ્લિશ છે એમનું પ્રસારણ થવાનું છે। ત્યાર પછી ધોરણ 6, 7, 8ની અંદર જે પ્રસારણ છે એમાં સપ્ટેમ્બર માસનો જે સમય છે એમાં ધોરણ 6નો સમય 10:30 થી 11 વાગ્યાનો છે। ધોરણ 7નો સમય છે 11:30 થી 12 વાગ્યાનો છે અને ધોરણ 8નો સમય છે 2:30 થી 3 વાગ્યાનો છે। અને એમાં પણ તારીખ પ્રમાણે વાત કરીએ તો 3 સપ્ટેમ્બર 2020 એટલે કે 3/9/2020ને ગુરુવારના રોજ ધોરણ 6ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન પ્રકરણ 1, 2, 3 ને 9મું। એ રીતના ધોરણ 7ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન પ્રકરણ 3 ને 9મું અને એ જ રીતના ધોરણ 8ની અંદર સામાજિક વિજ્ઞાનનું પુનરાવર્તન પ્રકરણ 3 ને 4 એમના વિડીયો છે પ્રસારિત થવાના છે તારીખ 3/9/2020 ગુરુવારના રોજ। ત્યાર પછી ધોરણ 9, 10ની વાત કરીએ તો એમાં દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે એનો સપ્ટેમ્બર માસનો સમય છે 12 થી 1 વાગ્યાનો। ક્યારેક ધોરણ 9નું આવતું હોય છે પ્રસારણ તો ક્યારેક ધોરણ 10નું પ્રસારણ આવતું હોય છે। એ જ રીતના ક્યારેક ધોરણ 11નું પ્રસારણ આવતું હોય છે, ત્યારે ધોરણ 12નું પ્રસારણ પણ આવતું હોય। તો દૂરદર્શન ડીડી ગિરનાર પર જે પ્રસારણ આવે છે ધોરણ 11, 12નો એમનો સપ્ટેમ્બર માસનો જે સમય છે 3 થી 4 વાગ્યાનો છે। અને તારીખ પ્રમાણે આપણે વાત કરીએ તો 3/9/2020ને ગુરુવારના રોજ ધોરણ 9નું વિજ્ઞાન વિષય છે એમનો નૈસર્ગિક સ્ત્રોતો પ્રકરણ 14મું એનો ભાગ 4 છે પ્રસારિત થશે। અને એ જ રીતના ધોરણ 12ની અંદર ગણિત વિષયનું શ્રેણિક પ્રકરણ 3 એનો ભાગ 3 છે પ્રસારિત થવાનો છે। તો આ રીતના તારીખ 3/9/2020 3 સપ્ટેમ્બર 2020ને ગુરુવારના રોજનું પ્રસારણ છે અલગ અલગ ધોરણ પ્રમાણે જે વિષય છે એમના મુદ્દાઓ તમને ખ્યાલ આવી ગયા છે કે કયા વિષયના કયા પાઠના મુદ્દાઓ છે પ્રસારિત થશે। તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો। વિડીયો છે એમના સુધી મિત્રો સુધી પહોંચાડશો તો એમના માટે પણ મહત્વપૂર્ણ માહિતી ઉપયોગી થશે, જેથી કરીને એમને પણ ખ્યાલ હશે કે કયા વિડીયોઝ છે આવવાના છે, પ્રસારિત થવાના છે। તો આવા ઘણા બધા વિડીયોઝ છે મુકાતા રહેશે ચેનલ ઉપર, માટે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને નવા વિડીયોની જાણકારી મળતી રહેશે। કાળજી રાખજો। થેન્ક યુ વેરી મચ। ટેક કેર।